Hello friends, today we are going to study about Introduction to Database. આ ટોપિકની અંદર આજે આપણે બેઝિક કન્સેપ્ટ ઓવરવ્યૂ ઓફ RDBMS and application of RDBMS જોવાના છીએ. So now let's start the basic concept. What is data? Data is unprocessed instructions. It can be all kinds of facts, figures and details related to people, places, things or events. It may be written orally, computerized or non-computerized. ડેટા શું છે? ડેટા ઇઝ અ ઇન્ફોર્મેશન. ફોર એક્ઝામ્પલ કે તમારું નામ એ પણ એક પ્રકારનું ડેટા છે, તમારો મોબાઈલ નંબર, તમારું એડ્રેસ એ પણ એક ડેટા જ છે. આપણે રોજ એ વસ્તુ યુઝ કરતા હોઈએ છીએ કે જેમાં ડેટાનો યુઝ થતો હોય છે. ફોર એક્ઝામ્પલ કે આપણે એક હોટેલ મેનેજમેન્ટની વાત કરીએ તો તેમાં રૂમ નંબર, અવેલેબલ રૂમ, રૂમની પ્રાયોરિટી, ધેર આર ઓલ ડેટા. નેક્સ્ટ છે વોટ ઇઝ ડેટાબેઝ. ડેટાબેઝ શું છે? Database is a collection of related data items stored in an organization manner. A database is a collection of related data. In our day-to-day life, we are using different databases, but we don't know it is a database. For example, if you are required address of our relatives, you can find it out of our diary. It is maintained daily by you, so this diary is called database. ફોર એક્ઝામ્પલ કે મિલિટરી બેઝવાળા જ્યાં હોય ત્યાં મિલિટરીવાળા જ આવી શકતા હોય, બીજા કોઈ અંદર આવી નથી શકતા. એટલે કે ડેટાબેઝમાં એક એવો ડેટા આવે છે કે જે લોજિકલી હોય. નેક્સ્ટ છે ઇન્ફોર્મેશન. વોટ ઇઝ ઇન્ફોર્મેશન? ઇન્ફોર્મેશન શું છે? ડેટા મસ્ટ બી પ્રોસીડ ઇન પ્રોપર વે ટુ જનરેટ યુઝફુલ એન્ડ મિનિંગફુલ ઇન્ફોર્મેશન, એન્ડ ઇફ ઇટ ઇઝ પ્રોસીડ it will become information. In other words, information is nothing but in processed data. For example, if you had sum 123 plus 123, this is your data, is equal to 246 your information. હવે મેં એક ફિગર આપી છે તમને કે કન્વર્ટ ઇન્ટુ ઇન્ફોર્મેશન. ડેટા કઈ રીતે કન્વર્ટ થઈ શકે ઇન્ફોર્મેશનમાં? તો ડેટામાંથી જશે પ્રોસેસમાં એન્ડ પ્રોસેસ ટુ ઇન્ફોર્મેશન. ફોર એક્ઝામ્પલ કે તમારે કોઈ બી મિનિંગફુલ ઇન્ફોર્મેશન જોઈએ છે ડેટાની અંદરથી. ડેટાની અંદર તમારે ઘણી બધી વસ્તુ છે કે મેનેજમેન્ટ સિસ્ટમ છે, એમ્પ્લોય મેનેજમેન્ટ સિસ્ટમ છે, હોટેલ મેનેજમેન્ટ સિસ્ટમ છે, પણ તમારે એની અંદરથી એમ્પ્લોય મેનેજમેન્ટ સિસ્ટમ છે એ જોઈએ છે તો તમે ઇન્ફોર્મેશનથી લઈ શકો છો. નેક્સ્ટ છે વોટ ઇઝ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ્સ. DBMS stands for Database Management System. It is a software system that allows access to data contained in a database. The objectives of the DBMS is to provide a content and effective method of defining, storing and retrieving the information contained in the database. DBMS have centralized control of the DBMS, prevents fraudulent or unauthorized users from accessing the data and ensure the privacy of the data. DBMS એટલે કે ડેટાબેઝને મેનેજ કરવાનું એક સિસ્ટમ થ્રુ એક એવો સોફ્ટવેર છે. DBMS એનેબલ કરે છે કે યુઝર થ્રુ લાઇક સ્ટોર, મોડિફાય એન્ડ ઇન્સર્ટ કરી શકીએ છીએ. ડેટાને એક અલગ અલગ પ્રકારના હોય છે, જેમ કે ટેક્સ્ટમાં હોય, આલ્ફા ન્યુમેરિક, ઇમેજ, ફાઇલ, ગ્રાફ્સ, અને આ બધાને મિક્સ કરીએ તો એક ઇન્ફોર્મેશન બની જાય છે. અને મોર ઇન્ફોર્મેશન સ્ટોરેજ થઈ જાય તો તેને ડેટાબેઝ કહેવામાં આવે છે. સમ ડેટાબેઝ એક્ઝામ્પલ જોઈએ તો MySQL, ઓરેકલ. આ એક પોપ્યુલર સોફ્ટવેર છે ઓરેકલ. પછી આવે છે સિસ્ટમ 2000, MS Access, MySQL, એક્સેટ્રા. નેક્સ્ટ છે ઓવરવ્યૂ ઓફ RDBMS. RDBMS stands for Relational Database Management Systems, a types of database management system that store data in the form of related tables called RDBMS. RDBMS data is structured in database tables, fields and records. Each RDBMS table consists of database tables rows. Each database tables rows consist of one or more database table fields. RDBMS એક પ્રકારનું DBMS જ હોય છે, પણ એવું DBMS કે જે રિલેશનલ મોડલ હોય છે. RDBMS એક રિલેશનલ સ્ટ્રક્ચર સ્ટોર કરે છે.
હવે જો આપણે ડીબીએમએસમાં ડેટા મોડેલની વાત કરીએ તો મેની ટાઈપ્સ ઓફ મોડેલ હોય છે. ફોર એક્ઝામ્પલ ડેટા મોડેલ, ઓબ્જેક્ટ ડેટા મોડેલ, નેટવર્ક ડેટા મોડેલ, હાયરાર્ચિકલ ડેટા મોડેલ. આ પણ એક સેમ જ છે કે રિલેશનલ ડેટાબેઝ મોડેલ, રિલેશનલ મોડેલ ઉપર હોય છે. નેક્સ્ટ છે એપ્લિકેશન ઓફ આરડીબીએમએસ અથવા તો ફીચર્સ ઓફ આરડીબીએમએસ. એમાં ફર્સ્ટ આવે છે એરલાઇન્સ એન્ડ રેલવેઝ. Airlines and railways use online relational database for reservation and for displaying the scheduling information. એરલાઇન્સ એન્ડ રેલવેમાં ક્યાં યુઝ થાય છે તો કે તમારે રિઝર્વેશન, શેડ્યુલિંગ એની માટે ઇન્ફોર્મેશન કલેક્ટ કરેલી હોય છે. સેકન્ડ છે બેન્કિંગ. Banks use a relational database for customer inquiry, accounts, loan and other transactions. બેન્કિંગમાં ક્યાં યુઝ થાય છે તો છે કે ઓલ ટ્રાન્ઝેક્શન, કસ્ટમર ડિટેલ્સ, બેંક સ્ટેટમેન્ટ્સ, આપણે ઘર બેઠા ટ્રાન્ઝેક્શન કરીએ છીએ તો એ પણ ડીબીએમએસ દ્વારા કરી શકીએ છીએ. થર્ડ છે એજ્યુકેશન. સ્કૂલ એન્ડ કોલેજીસ યુઝ રિલેશનલ ડેટાબેઝ ફોર કોર્સ રજિસ્ટ્રેશન, રિઝલ્ટ્સ એન્ડ અધર ઇન્ફોર્મેશન. ડીબીએમએસનો યુઝ સ્કૂલ ઓર કોલેજમાં થાય છે. ફોર એક્ઝામ્પલ એક્ઝામ ડિટેલ્સ, અટેન્ડન્સ, ફીઝ, પેમેન્ટ એક્સેટ્રા. એન્ડ આજકાલ તો એક્ઝામ પણ ઓનલાઈન હોય છે તો એનો ડેટાબેઝ પણ ડીબીએમએસ મેનેજ કરતો હોય છે. નેક્સ્ટ છે ટેલિકોમ્યુનિકેશન્સ. ટેલિકોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટ યુઝ રિલેશનલ ડેટાબેઝ ટુ સ્ટોર ઇન્ફોર્મેશન અબાઉટ ધ કોમ્યુનિકેશન નેટવર્ક્સ, ટેલિફોન નંબર્સ, રેકોર્ડ્સ ઓફ કોલ્સ ફોર જનરેટિંગ મંથલી બિલ એક્સેટ્રા. ફિફ્થ છે ક્રેડિટ કાર્ડ એન્ડ ટ્રાન્ઝેક્શન્સ. રિલેશનલ ડેટાબેઝીસ આર યુઝ for keeping transaction of purchases on credit card in order to generate monthly statements. આનાથી આપણે ક્રેડિટ કાર્ડ કાઢી શકીએ તો એની ડિટેલ્સ, ઇન્ફોર્મેશન બધી વસ્તુ ત્યાં બેંકની અંદર હશે અને એની અંદરથી આપણે જનરેટ કરી શકશું મંથલી સ્ટેટમેન્ટ્સ. નેક્સ્ટ છે ઈ કોમર્સ. ઇન્ટિગ્રેશન ઓફ હેટિગ્રોનસ ઇન્ફોર્મેશન સોર્સ. ફોર એક્ઝામ્પલ કેટલોગ્સ ફોર બિઝનેસ એક્ટિવિટીઝ સચ એઝ ઓનલાઈન શોપિંગ, booking of holiday packages, consulting a doctor etc. આજકાલ આપણે ઓનલાઈન શોપિંગ કરતા હોઈએ છીએ. ફોર એક્ઝામ્પલ ફ્લિપકાર્ટ, એમેઝોન એક્સેટ્રા. તો આપણે જે ઓનલાઈન વેબસાઇટ પર જોતા હોઈએ છીએ પ્રોડક્ટ છે કે પછી એની પ્રાઇસ છે તો એ બધી વસ્તુ ડેટાબેઝમાં સ્ટોર થયેલી હોય છે. 7માં છે હેલ્થ કેર ઇન્ફોર્મેશન સિસ્ટમ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ પેટન્ટ રેકોર્ડ. Database are used to maintain the patient health care details. પેશન્ટની જે ડિટેલ્સ છે, ઇન્ફોર્મેશન છે એ સ્ટોર થશે. ડિજિટલ લાઇબ્રેરીઝ એન્ડ ડિજિટલ પબ્લિશિંગ. રિલેશનલ ડેટાબેઝ આર યુઝ ફોર મેનેજમેન્ટ એન્ડ ડિલિવરીઝ ઓફ લાર્જીસ બોડીઝ ઓફ ટેક્સ્ચ્યુઅલ એન્ડ મલ્ટીમીડિયા ડેટા. 9માં છે ફાઇનાન્સ. Relational database are used for storing information such as sales, purchase of stocks and bonds or data useful for online trading. આપણે એની અંદર સેલ્સમેન પરચેસ કરી શકીએ, પરચેસ ઓફ સ્ટોક, કેટલો સ્ટોક પડ્યો છે એ બધી વસ્તુનું મેનેજમેન્ટ ડેટાબેઝ દ્વારા કરી શકીએ છીએ. નેક્સ્ટ છે સેલ્સ. રિલેશનલ ડેટાબેઝ આર યુઝ ટુ સ્ટોર પ્રોડક્ટ, કસ્ટમર એન્ડ ટ્રાન્ઝેક્શન ડિટેલ્સ. આની અંદર આપણે શું કરી શકીએ છીએ તો કસ્ટમરની ડિટેલ્સ કરી શકીએ છીએ, ઈમેલ એડ્રેસ, નામ, મોબાઈલ નંબર એ બધી વસ્તુ આવે. પ્રોડક્ટ આવશે તો પ્રોડક્ટનું નામ, પ્રોડક્ટની પ્રાઇસ, પ્રોડક્ટની ક્વોન્ટિટી, પછી કેટલું ટ્રાન્ઝેક્શન કર્યું છે એની ડિટેલ્સ આપણે રાખી શકીએ છીએ. નેક્સ્ટ છે હ્યુમન રિસોર્સ. ઓર્ગેનાઇઝેશન યુઝ રિલેશનલ ડેટાબેઝ ફોર સ્ટોરિંગ ઇન્ફોર્મેશન અબાઉટ ધેર એમ્પ્લોઈઝ, સેલેરીઝ, બેનિફિટ્સ, ટેક્સ એન્ડ ફોર જનરેટિંગ સેલરી ચેક્સ. હ્યુમન રિસોર્સની અંદર શું છે કે એમ્પ્લોયનું રેકોર્ડિંગ, એમ્પ્લોય રેકોર્ડ્સ, સેલેરીઝ, ટ્રાન્ઝેક્શન, ટેક્સ ડેડ્યુકેશન્સ એ બધી વસ્તુનું તમે આની અંદર સ્ટોર કરી શકો છો. નેક્સ્ટ છે બિઝનેસ ક્રિટિકલ એપ્લિકેશન્સ. બિઝનેસ ક્રિટિકલ એપ્લિકેશન્સ આર ડિફાઇન્ડ એઝ critical by the business decisions makes in our organizations and may or may not have business continuity requirements that generate minimum levels of uptime, recovery time and the event of a disaster or a generating
of zero data loss critical business process are done with the applications. Next છે non-critical applications. Applicable to recover in days may not be managed by the IT department or considered non-essential to regular operations. ઓકે, તો આ છે આપણા RDBMS ની એપ્લિકેશન્સ ફીચર્સ.